નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસૂફ દિનેશ કણેત આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના ડિજિટલ પ્લેટફોર્મ કણેત ગાઈડન્સ પર. દોસ્તો, 2024માં લોકસભાનું ઇલેક્શન જે છે એ પૂર્ણ થયું છે, રિઝલ્ટ પણ આપણી સામે આવી ગયા છે. મોદીજીએ જે છે એ ત્રીજી વખત જે છે એ પીએમ પદની જે છે એ સત્તા જે છે એ પણ સંભાળી છે. એવા સમયે જે છે એ આપણે આ જીકેના કોર્સમાં સ્પેશિયલી એ જાણવાનું થશે દોસ્તો કે ભાઈ મોદીજીએ જે સત્તા સંભાળી છે એના અલગ અલગ પ્રકારના મંત્રીઓ છે, તો એ મંત્રીઓ કયા કયા ડિપાર્ટમેન્ટ, કયા કયા પ્રકારની મિનિસ્ટ્રીઓ જે છે હેન્ડલ કરે છે. ઓકે, તો આપણે ત્યાં જે છે એ આ જીકેના અલગ અલગ જે ટોપિક છે દોસ્તો, એ જીકેનો જે ટોપિક જીકેના કોર્સમાં સ્પેશિયલી મેં તમને આ 28મો ટોપિક જે છે એ આપું છું. ઓકે, તો તમારે તમારી બુકમાં જે છે એ મસ્ત મજાનો જીકે ટોપિક અને ટોપિક નંબર 28 જે છે એ મેન્શન કરી દેવાનું થશે. અને આપણે એ જોઈ લઈશું કે મોદીજી છે એ મોદીજીના સમયગાળામાં કયા કયા વ્યક્તિઓ જે છે કયા કયા મંત્રાલયો સંભાળે છે. આમ તો સામાન્ય રીતે એક્ઝામમાં દોસ્તો જે છે એ કરંટ અફેર્સના ફોર્મમાં અને અન્ય બાબતમાં પણ પૂછી શકાતું હોય છે કે ભાઈ કયા વ્યક્તિ પાસે કયો પોર્ટફોલિયો છે, પોર્ટફોલિયો એટલે કે કયું મંત્રાલય છે. અહીંયા હું તમને બે બાબત જણાવી દઉં દોસ્તો. એક નોટ સ્વરૂપે તમે અહીંયા મેન્શન કરી દેજો કે જ્યારે તમને કોઈ મંત્રાલય બોલવામાં આવશે, મંત્રાલય, તો યાદ રાખજો કે એ કેન્દ્ર સરકારમાં વાત કરતા હશે. ઓકે, આપણે એવું બોલીએ છીએ કે કેન્દ્રીય ગૃહ મંત્રાલયના મંત્રી અમિતભાઈ શાહનો ગુજરાત પ્રવાસ, પણ જો કોઈ તમને વિભાગ બોલવામાં આવશે તો વિભાગ હંમેશા રાજ્ય સરકારમાં હોય. આપણે એવું બોલીએ છીએ કે રાજ્ય સરકારના ગૃહ વિભાગના મંત્રી હર્ષ સંઘવીનો સુરત પ્રવાસ. ઓકે, તો હા, આ મંત્રાલયની અંતર્ગત અલગ અલગ પાછા વિભાગો પડતા હશે, પણ સ્પેસિફાઈ તમારે બે વસ્તુ યાદ રાખવાની કે મંત્રાલય કહું તો તમારે શું હશે, કેન્દ્ર, અને વિભાગ કહું તો ત્યાં રાજ્ય હશે. આ યાદ રાખજો. ઓકે, યસ. તો પ્રધાનમંત્રી મોદીજીએ ત્રીજી વખત જે છે એ શપથ લીધા છે, અને મોદીજીની 3.0માં કુલ કેટલા મંત્રીઓ છે, તો કે ભાઈ 72 મંત્રીઓ છે. આ 72માંથી જે છે એ 30 કેબિનેટ મંત્રીઓ છે, 5 મંત્રીઓ સ્વતંત્ર હવાલા છે, અને 36 છે એ રાજ્ય કક્ષાના મંત્રીઓ છે. તો તમને અહીંયા પહેલા એક પ્રશ્નનો જવાબ હું અહીંયા આપી દઉં દોસ્તો કે ભારત દેશમાં ટાઈપ્સ ઓફ મિનિસ્ટર જે છે એ મંત્રીઓના પ્રકાર કેટલા પ્રકારના હોય. તો એક મંત્રી હશે એને હું નામ આપી દઈશ કેબિનેટ મંત્રી, બીજાને હું નામ આપી દઈશ દોસ્તો રાજ્ય કક્ષાના મંત્રી, અને ત્રીજાને હું નામ આપી દઉં છું રાજ્ય કક્ષાના મંત્રી, પરંતુ કેવા, તો કે સ્વતંત્ર હવાલા વાળા. કેવા મંત્રી દોસ્તો? સ્વતંત્ર હવાલા વાળા મંત્રી. ઓકે, આ તો શાયદ તમને ખબર હશે, પરંતુ હું તમને એક પીએસઆઈ અને જીપીએસસી માટે સ્પેશિયલી ક્વેશ્ચન આપું છું કે ક્વેશ્ચન એવો પૂછે કે ભારત દેશમાં જે મંત્રીઓ છે આ બધા મંત્રીઓ હોય એ કયા સિદ્ધાંત મુજબ કામ કરે. જો આવો પ્રશ્ન પૂછે તો યાદ રાખવાનું કે મંત્રીઓ શ્રમ વિભાજન અને અસરકારક અમલ ના સિદ્ધાંત મુજબ કાર્ય કરશે. ઓકે, આ સામાન્ય રીતે આપણને બુકમાં મળતું નથી. આનો મતલબ શું થયું દોસ્તો? આનો મતલબ શું થયું કે ભારત દેશમાં દરેકે દરેક પ્રકારનો દેશ ચલાવવાની જવાબદારી બંધારણ પ્રમાણે તો રાષ્ટ્રપતિની છે, પણ એક્ચ્યુઅલમાં દેશ ચલાવે છે કોણ? દેશ ચલાવે છે તો પીએમ. તો દેશ ચલાવવાની જવાબદારી રાષ્ટ્રપતિની છે, પણ રાષ્ટ્રપતિ અમુક જવાબદારી કોને આપી? તો કે અમુક જવાબદારી એમણે ગૃહ મંત્રાલયના મંત્રીને આપી. અમુક જવાબદારી કોને આપી? તો કે અમુક જવાબદારી એમણે કૃષિ મંત્રાલયના મંત્રીને આપી. અમુક જવાબદારી એમણે રેલવે મંત્રાલયના મંત્રીને આપી. મતલબ કે રાષ્ટ્રપતિ પર જે કોઈ પ્રકારનું બર્ડન હતું એ બર્ડન રાષ્ટ્રપતિએ ધીરે ધીરે હટાવ્યું છે. મતલબ કે બર્ડનને જે છે અલગ અલગ વિભાજન કરી દીધું. ધેટ્સ વાય વી કેન સે દેટ કે આ મંત્રીઓ કયા સિદ્ધાંત મુજબ કામ કરે છે, શ્રમ વિભાજન અને અસરકારક અમલ. બંધારણના અલગથી કોર્સમાં જે છે એ મેં આની વાત કરી છે. જો આ બંધારણનો કોર્સ જો ભણતા હશો તો આપને ખ્યાલ હશે. ઓકે, આગળ વધીએ આપણે પાછું. યસ, બીજી એક વસ્તુ અહીંયા હું તમને જણાવી દઈ દોસ્તો કે ભારત દેશમાં જે મંત્રીઓ છે એમાં યાદ રાખવાનું કે 42મો સુધારો 1976 છે એમાં એવું મેન્શન કર્યું છે કે ભારત દેશમાં કોઈ પણ રાષ્ટ્રપતિ મંત્રીઓની સલાહ મુજબ કાર્ય કરશે. એની સામે આપણે ત્યાં 44મો સુધારો છે દોસ્તો
1978 માં એમાં એવું કીધેલું છે કે ભારત દેશમાં મંત્રીઓની સલાહ મુજબ જ રાષ્ટ્રપતિ કામ કરશે, પરંતુ રાષ્ટ્રપતિ એ સલાહને એક વખત પરત મોકલી શકે. ત્યારબાદ જે છે એ પરત મોકલ્યા બાદ જો કોઈ પણ ફેરફાર કર્યા વખત એ સલાહ મંત્રીઓ પરત મોકલે તો રાષ્ટ્રપતિએ સહી કરવા બંધાયેલા હોય. અને એક સુધારો છે દોસ્તો આપણો 91મો સુધારો 2003, એમાં એવું કીધું છે કે લોકસભા અને જે છે એ આપણી વિધાનસભાના વધુમાં વધુ 15% લોકો જ મંત્રી બની શકે છે. વધુમાં વધુ 15%, ઓછામાં ઓછા કેટલા? તો કે 12. એટલે 12 થી 15% એવું નહીં યાદ રાખતા, ઓછામાં ઓછા 12 સભ્યો તો મંત્રી બનવા જ જોઈએ, વધુમાં વધુ 15%, પણ કોના? લોકસભા અને રાજ્ય હોય તો વિધાનસભાના. ઓકે, તો આ મંત્રીઓ બાબતની બેઝિક જોગવાઈ હતી જે તમારે યાદ રાખવી પડે એમાંથી. ઓકે, તો યાદ રાખવાનું થાય છે દોસ્તો કે ભાઈ આપણે જે છે, હા અહીંયા હું તમને એક પ્રશ્ન એવો પણ આપી શકીશ દોસ્તો કે ક્યારેય તમે એવો પ્રશ્ન સમજો કે ભાઈ મંત્રીમંડળ અને અહીંયા જે છે એ લખો છો મંત્રી પરિષદ, તો આ મંત્રીમંડળ એટલે માત્ર કેબિનેટ મંત્રી જ આવશે? આમાં કોણ આવશે? માત્ર કેબિનેટ મંત્રી આવશે અને આમાં તમામ મંત્રી આવશે. ઓકે, તો મંત્રીમંડળ અને મંત્રી પરિષદમાં આ તફાવત હોય. મંત્રીમંડળ બોલે તો માત્ર કેબિનેટ મંત્રીઓનો જ સમાવેશ થતો હોય દોસ્તો, મંત્રી પરિષદ બોલે તો તમામ મંત્રીઓનો સમાવેશ થતો હોય છે. ઓકે, તો આ આપણે બંધારણના કોર્સમાં તો વિશેષ મેં તમને સમજાવેલું જ છે, પણ સ્પેશિયલી જીકે અને સ્પેશિયલી યુટ્યુબ માટે તમને ખ્યાલ આવે કે આવું આવું પણ હોય છે. એટલે જે લોકોને એમ થાય ને કે ભાઈ અમે જ બંધારણ જે છે એ શીખેલા માણસો છીએ, હું એ કોઈ ફેકલ્ટીની નિંદા નથી કરતો, હું કોઈ સંસ્થાની વાત નથી કરતો, હું એઝ અ સ્ટુડન્ટ તરીકે વાત કરું. મને ઘણીવાર એવા કોલ આવે કે સર મારે બધું વંચાઈ ગયું છે, મારે રિવિઝન કરવું છે, રિવિઝનનું મને કંઈક શેડ્યુલ બનાવી આપો ને. એટલે હું એને 2-4 પ્રશ્ન પૂછું, દોસ્ત આપને વંચાઈ ગયું હોય તો મારો નોલેજ નથી, ના તો મારી એજ છે કે મારે તમને માર્ક કરવાની મારામાં કોઈ સક્ષમતા હોય, પણ હું એક બે આપને પ્રશ્ન પૂછી શકું? તો કે જી સર પૂછો. અને ત્યાં જ્યારે આવો પ્રશ્ન પૂછો ને ત્યારે બધું ધૂળું થઈ જાય, કારણ કે દોસ્તો હવે તમારા મગજમાં એક વસ્તુ ગાંઠ બાંધીને રાખી દેજો, જો ઉપર છેલ્લું ભણવું હોય ને તો એ ભણવા ખાતર તમે ભણશો, સફળતા મળવાની થતી નથી. કારણ કે અહીંયા હસમુખ પટેલ સાહેબ જેવા બાહોશ વ્યક્તિઓ જે છે એ અધ્યક્ષતામાં જે છે અલગ અલગ પ્રકારની પરીક્ષાઓ લેવાય છે. તમે ખાલી જીકે વાંચ્યા કરશો, માત્ર NCERT માત્ર GCERT વાંચ્યા કરશો તો 100 માર્કમાંથી 20 માર્ક આવશે દોસ્તો. 80 માર્ક તો તમારે સારા રેફરન્સ બુકમાંથી લેવા પડશે. ઘણા બધા ફેકલ્ટીઝ છે, ઘણા બધા એપ છે. તમને બધાને પ્રશ્ન થાય કે સર અમારી આટલી એપ છે, હું કન્ફ્યુઝન છું, હવે મારે શું કરું? હવે 22-25 વર્ષે દોસ્તો જો તમને આવું કન્ફ્યુઝન થતું હોય કે તમે સાચા ખોટાની પરખ ન કરી શકતા હોય તો મતલબ કે હજી મેચ્યોરિટી તમારામાં નથી, અસ્પષ્ટ છે. આપણી એપ્લિકેશનમાં મેં એક પ્રકારનો રૂલ રાખ્યો છે કે ઉપર છેલ્લું કોઈ ભણાવવામાં નહીં આવે. હા, તમને બેઝિક વસ્તુના ફંડા ક્લિયર કરાવી દેવામાં આવશે, પણ ગોખણીયા જ્ઞાનની જેમ વાત નહીં થાય કે રોજના 10 પેજ ગોખલીઓ, રોજના 20 પેજ ગોખલીઓ, એવી રીતે પાસ નથી થવાતું ના. અહીંયા તો સારી કમ્પિટિશન છે અને કમ્પિટિશનને બીટ કરીને પછી આગળ જવાનું છે. ઓકે, ચલો તો આગળ વધીએ. યસ, તો મોદીજી છે એમની આ મંત્રીમંડળ છે અને એમાં પહેલા જે છે એ નરેન્દ્ર મોદી ખુદ એક પ્રાઇમ મિનિસ્ટર છે. એમની સાથે સાથે એમની પાસે મિનિસ્ટ્રી ઓફ પર્સનલ પબ્લિક ગ્રીવિનન્સ અને પેન્શન મંત્રાલય પણ છે, આ ખાસ યાદ રાખજો. અને કહેવાય કર્મચારી અને પેન્શન મંત્રાલય. ઓકે, આ પણ મોદીજી પાસે છે. ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જી, ઓકે, એ પણ મોદીજી પાસે છે. ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ, એને તો આ બધું જ મોદી સરકારે, નરેન્દ્ર મોદીએ પોતાની પાસે રાખ્યું છે. અને એવા જે છે ઓલ ઇમ્પોર્ટન્ટ પોલિસી ઇસ્યુઝ, મતલબ કે જે મહત્વની જે નીતિઓ હોય એ નીતિઓ એટલે કઈ? તો કે ભાઈ સાયન્સ એન્ડ ટેકની પોલિસી હોય દોસ્તો, એક જે છે એ એનર્જી પોલિસી હોય, એક આપણી જે છે એ ફોરેન પોલિસી હોય, એક આપણી ઇન્ડસ્ટ્રીયલ પોલિસી હોય, એક આપણી ત્યાં છે એ ટુરિઝમ પોલિસી હોય, આવી જે મહત્વની પોલિસી અને બીજા એવા તમામ પ્રકારના વિભાગ કે મંત્રાલય મોદીજીએ પોતાની પાસે રાખ્યા હોય કે જે અન્ય કોઈ મંત્રીને જે છે એ બાયફર્ગેટ કરવામાં નથી આવ્યા.
આ ખાસ યાદ રાખજો દોસ્તો, કારણ કે એક્ઝામમાં જે છે હવે એક નવો ટોપિક આપણે આપી દીધો છે કે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની મહત્વની નીતિઓ જે છે એ આ યાદ રાખજો. ત્યારબાદ દોસ્તો જે છે એ રાજનાથસિંહ અગાઉ પણ મંત્રી હતા, અત્યારે પણ એમને મંત્રી બનાવવામાં આવ્યા. અહીંયા હું બાજુમાં લખી દઈશ, કારણ કે દોસ્તો આ સરકાર કેવી છે તો કે ભાઈ મિલીજુલી સરકાર છે, આ ગઠબંધનવાળી સરકાર કહેવાય. ગઠબંધનવાળી સરકાર મતલબ કે ભાજપ તો છે જ, પણ ભાજપ પ્લસ અન્ય પક્ષ, ઓકે, બીજેપી અને અન્ય, એને શું કહેવાય, NDA, નેશનલ ડેમોક્રેટિક અલાયન્સ. તો આ જે છે રાજનાથસિંહ લખનૌથી જે છે સાંસદ છે, એમને શું, તો કે મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ, એમને રક્ષા મંત્રાલય આપવામાં આવેલું છે. અગાઉ પણ જે છે એ 2019-2024 દરમિયાન આમની પાસે રક્ષા મંત્રાલય પણ હતું જ. તો મતલબ રક્ષા મંત્રાલયમાં દોસ્તો જે છે એ આર્મી, એરફોર્સ અને નેવીની વાત થાય છે, ઓકે. અને ખાસ આમાં આમની પાસે જવાબદારી હોય છે કે સૈન્યના કર્મચારીઓના પેન્શન, આ યાદ રાખજો, સૈન્ય કર્મચારીઓના પેન્શન પણ આમની બાબત વાત છે. અને ડિફેન્સમાં જ નેશનલ ડિફેન્સ એકેડેમી, આ ખાસ યાદ રાખજો, નેશનલ ડિફેન્સ એકેડેમી, NDA, આ વાળું NDA નહીં, આ તો ગઠબંધનવાળી વાત કરું છું. આને કહેવાય નેશનલ ડેમોક્રેટિક અલાયન્સ, ભાજપ શાસિત અન્ય દળનું સંગઠન. પણ આ NDA એટલે શું, નેશનલ ડિફેન્સ એકેડેમી, ખડકવાસલા, મહારાષ્ટ્ર, ઓકે. સો આ યાદ રાખવાનું થાય છે દોસ્તો કે આ રાજનાથસિંહ છે. અને તમારે પહેલા એવું લખી દેવાનું થાય છે, કેબિનેટ મંત્રી, પહેલાં શું લખી દેશો, કેબિનેટ મંત્રીઓ. અને કેબિનેટ મંત્રીઓને પહેલાં આપણે બધી વાત કરી લઈએ, ત્યારબાદ રાજ્યકક્ષા, ત્યારબાદ સ્વતંત્ર હવાલો એની વાત કરશું. એટલે કેબિનેટ મંત્રી તમારે એક મેન્શન કરી દેવાનું થાય છે, ઓકે. હા, આર્મી, એરફોર્સ, નેવીનો આ એક્ટ પૂછે તો તમારે યાદ રાખવાનું કે આ ત્રણેયનો એક્ટ આવશે 1950માં. એક્ટ ક્યારે આવશે? 1950. અને આપણે ત્યાં આર્મી, એરફોર્સ, નેવીથી પણ ઉપર એક પદ બનેલું છે જેને શું કહેવામાં આવશે દોસ્તો, CDS, ઓકે, CDS એટલે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ. આ CDSના પદની જો એ ભલામણ કરેલી હોય તો એ વ્યક્તિનું નામ છે સેકતકર, એટલે કે સેકતકર સમિતિની ભલામણથી ભારત દેશમાં જે છે એ CDSનું પદ લાવવામાં આવ્યું. બીકોઝ 1999માં દોસ્તો જે કારગિલ થયું હતું, અને એ કારગિલમાં આપણી જીત થઈ હતી, પણ આપણને જે છે નાણાકીય નુકસાન થયું હતું. એટલે કારગિલ રિવ્યૂ કમિટી આવી હતી, અને કારગિલ રિવ્યૂ કમિટીની ભલામણ પછી આપણે આર્મી, એરફોર્સ, નેવીથી પણ એક ઉપરનું પદ લાવવામાં આવ્યું છે. એ કયું? તો કે CDS. જો હું તમને એ વાત તો કહી જ દઈશ કે ભાઈ રાજનાથસિંહ સાહેબ છે એ રક્ષા મંત્રાલય છે, પણ એની સાઈડની વાત પણ હું તમને કહી દઈશ. બાકી તો PPT રીડર કહેવા, ઘણા PPT રીડ કરીને વૈયા જાય, એવું નહીં દોસ્તો. જ્યાં કોઈ વસ્તુ નહીં હોય ત્યાં હું તમને નહીં કહું. ચલો, જ્યાં કોઈ વસ્તુ કહેવા લાયક નથી તો આપણે નેક્સ્ટ સ્લાઇડ જતા રહેશું, પણ આ બાબતો પણ તમારે લખી દેવાની થાય છે. આ જ આપણી ખાસિયત છે, બીજું કંઈ જ નહીં. અમિતભાઈ શાહ, મોટા ભાઈ જે છે એમની પાસે એક તો મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ, ગૃહ વિભાગ તો જે છે ઓલરેડી હતો જ, અને એમની પાસે મિનિસ્ટ્રી ઓફ કોઓપરેશન, હે ને, એટલે કે સહકાર વિભાગ. કયો વિભાગ છે દોસ્તો? સહકાર વિભાગ. મતલબ કે અમિતભાઈ શાહની જવાબદારી રહે કે ભારત દેશના ગૃહનું ધ્યાન રાખવું, મતલબ કે ભારત દેશની આંતરરાજ્ય સરહદનું ધ્યાન રાખવું, હા ને. ભારત દેશમાં અમિતભાઈની જવાબદારી રહે કે દરેક રાજ્યનું કલ્યાણ થાય, રાજ્યનું કલ્યાણ થાય, અને આપણા દેશનું ગૃહનું સારી રીતે સંચાલન થઈ શકે, ઓકે. હવે પ્રશ્ન એવો છે દોસ્તો કે ભારત દેશમાં જે આ મિનિસ્ટ્રી ઓફ કોઓપરેશન છે એટલે સહકાર, આપણે નથી કહેતા કે ભાઈ અમદાવાદ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક, કોઓપરેટિવ આપણે એવું બોલીએ છીએ કે પંચમહાલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી. તો આજે છે ને દોસ્તો મિનિસ્ટ્રી ઓફ કોઓપરેશન એ 2019થી અસ્તિત્વમાં આવ્યું છે. તમને પ્રશ્ન પૂછે કે ભારત દેશમાં સહકાર જે છે, સરકાર નથી બોલતો, સહકાર, સહકાર મંત્રાલયના પ્રથમ મંત્રી કોણ? તો પ્રથમ મંત્રી આ અમિતભાઈ શાહ જ છે. તમને એવો પ્રશ્ન પૂછે કે ભાઈ ભારત દેશમાં સહકાર મંત્રાલયના વર્તમાનમાં મંત્રી કોણ? તો અમિતભાઈ શાહ જ છે. મતલબ 2019થી જ્યારથી નવો મંત્રાલય આપણે સ્થાપિત કરી દીધું ત્યારથી જે છે એ મંત્રાલયના મંત્રી કોણ છે? તો કે અમિતભાઈ શાહ છે. ચલો, ત્યારબાદ નીતિન ગડકરી સાહેબ.
હે ને, આપણે હવે તો આમને રોડમેનનું બિરુદ આપી દીધું છે. કેવું બિરુદ આપી દીધું? રોડમેન, હે ને. નાગપુરથી જે છે એ દોસ્તો આપણા નીતિન ગડકરી સાહેબ સાંસદ છે, અને એમને મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઈવે, અને મોર્થ કહેવાય, આ યાદ રાખજો, મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઈવે. ભારત દેશમાં જે છે એ છેલ્લા જ્યારથી નીતિન ગડકરી સાહેબે જે છે એ માર્ગ અને જે છે પરિવહન મંત્રાલય સંભાળ્યો, ત્યારથી આપણું ઇન્ફ્રા એટલું બધું સારું થઈ ગયું છે કે એની વાત જ નહીં પૂછવાની. આપણા દેશમાં દોસ્તો જે છે એ આમના વિઝનથી દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બનાવી દીધો છે, કે જે દિલ્હી મુંબઈમાં જે આપણને જેટલી મુસાફરી કરતા સમય લાગતો હતો એના કરતાં 50% ઓલમોસ્ટ સમય જે છે એમણે ઘટાડી દીધો. આ યાદ રાખજો કે દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર જે છે એ એક તો આપણને ક્યાંથી પસાર થશે? તો કે ભાઈ, એક તો દિલ્હીમાંથી પસાર થશે, યુપીમાંથી, હરિયાણા, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્ર. ઓકે, યસ. તો આ 6 રાજ્યોમાંથી જે છે એ દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર પસાર થશે. એનાથી વિશેષ ભારત દેશમાં જે છે એ એક પ્રોજેક્ટ લાવવામાં આવ્યો, ભારતમાલા પ્રોજેક્ટ. ભારતમાલા પ્રોજેક્ટ એટલે કે આપણા દેશના અત્યાર સુધીના ઇતિહાસમાં દોસ્તો રોડ રસ્તાના વિકાસ માટેનો સૌથી મોટો પ્રોજેક્ટ છે. નિયર અબાઉટ દોસ્તો 5 લાખ કરોડ કરતા વધારે જે છે એ આમાં ફાળવવામાં આવેલા છે. ઓકે, તો આ બધી જવાબદારી કોની રહેવાની છે દોસ્તો? નીતિન ગડકરી સાહેબની રહેવાની છે. ત્યારબાદ જગત પ્રસાદ નડ્ડા, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ, અત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષની સાથે સાથે જે છે એમને શું આપવામાં આવ્યું? મિનિસ્ટ્રી ઓફ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર, મતલબ કે આપણે ત્યાં જે છે એમને પરિવાર કલ્યાણ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય આપવામાં આવ્યો છે. ઓકે, યસ. અને એની સાથે સાથે મિનિસ્ટ્રી ઓફ કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર, મતલબ કે આપણે ત્યાં જે છે એ રસાયણ જે છે અને ખાતર વિભાગ છે, રસાયણ અને ખાતર જે છે એ મંત્રાલય પણ કોની પાસે આપેલું છે? તો આ ખાસ યાદ રાખજો કે જેની પાસે આવા બે મંત્રાલય હોય, તો જગત પ્રસાદ નડ્ડા, જેપી નડ્ડા, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, અને બીજું કયું છે? રસાયણ અને ખાતર મંત્રાલય છે. ચલો આગળ વધીએ. શિવરાજસિંહ ચૌહાણ, યસ. આનું તો દોસ્તો જે છે એ શિવરાજ મામાનું આવવાનું એકદમ નક્કી હતું, બીકોઝ એમણે જે છે એ મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર એક તાંતળે બાંધી રાખી હતી, એટલા માટે થઈ અને પહેલી જ વખત જે છે એ સાંસદ તરીકે આવ્યા છે. અને જ્યાંથી સુષ્મા સ્વરાજ જે છે એ આપણા દેશના જ્યારે વિદેશ મંત્રી તરીકે હતા ત્યારે જે છે એ મધ્યપ્રદેશની વિદિશા સીટ છે. કઈ છે? વિદિશા સીટથી જે છે એ પસંદ થયેલા હતા. ત્યાંથી જ શિવરાજસિંહ ચૌહાણ જે છે આ વખતે સાંસદ બન્યા છે, અને 8 લાખ કરતા વધારે લીડથી જીતા દોસ્તો, 8 લાખ કરતા વધારે લીડથી જીતેલા છે. અને એમને કયું મંત્રાલય આપ્યું? મિનિસ્ટ્રી ઓફ એગ્રીકલ્ચર એન્ડ ફાર્મર વેલફેર. ઓકે, તો મતલબ આમને એક તો જે છે એ કૃષિ કલ્યાણ આપ્યું, અને પ્લસ મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ, આ પણ ખાસ યાદ રાખજો. ગ્રામ્ય વિકાસની જવાબદારી પણ કોને આપવામાં આવેલી છે? તો કે શિવરાજસિંહ ચૌહાણ સાહેબને આપેલી છે. તો શિવરાજસિંહ ચૌહાણ એટલે શું? તો કે ભાઈ, એક તો એમને કૃષિ કલ્યાણ અને ગ્રામ્ય વિકાસ છે એ કોને આપવામાં આવ્યું છે? શિવરાજસિંહ ચૌહાણ. ત્યારબાદ નિર્મલા સીતારમણ, એક જે છે એવા લેડી છે કે જેની નાણાકીય બાબતની સમજ જે છે એ શાયદ અન્ય વ્યક્તિઓ કરતાં ઘણી જ વધારે સારી છે, હે ને. અને ભારત દેશમાં જે છે એ આપણે ત્રીજી જે છે એ સૌથી મોટું અર્થતંત્ર બનાવવું હોય તો આમની તો જરૂરિયાત પડવાની જ છે, આ ખાસ યાદ રાખવાનું. તો એમને જે છે દોસ્તો મિનિસ્ટ્રી ઓફ ફિનાન્સ આપેલું છે, મતલબ નાણાં મંત્રાલય, અને બીજું મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ, હે ને. ભારત દેશમાં જે કોર્પોરેટ જગતની વાતો છે એ બધી જ કોને આપવામાં આવેલી છે? તો કે એ નિર્મલા સીતારમણને. હવે મિનિસ્ટ્રી ઓફ ફિનાન્સમાં પાછું શું આવે? તો કે એક યાદ રાખજો, ડિપાર્ટમેન્ટ ઓફ રેવન્યુ આવશે, ડિપાર્ટમેન્ટ ઓફ એક્સપેન્ડિચર આવશે, એક જે છે એ ડિપાર્ટમેન્ટ ઓફ ફિનાન્સ આવશે, અને એક ડિપાર્ટમેન્ટ ઓફ ડિસઇન્વેસ્ટમેન્ટ આવશે, એટલે કે વિમુદ્રીકરણ.
મતલબ એક ડિપાર્ટમેન્ટ ઓફ રેવન્યુ, એક ડિપાર્ટમેન્ટ ઓફ એક્સપેન્ડિચર, એક ડિપાર્ટમેન્ટ ઓફ ફિનાન્સ અને એક ડિપાર્ટમેન્ટ ઓફ ડિસઇન્વેસ્ટમેન્ટ. આ બધું જ કોની અંડરમાં આવશે દોસ્તો? નિર્મલા સીતારમણની અંડરમાં આવશે. ત્યારબાદ ડૉક્ટર સુબ્રમણ્યમ જયશંકર બીજેપીમાંથી આવશે. વિદેશ મંત્રાલય જે છે એ એમની પાસે છે. ભારત દેશની જે છે એ અન્ય રાષ્ટ્રો સાથેની તમામ પ્રકારની જે છે એ વર્તણૂક છે, તમામ પ્રકારના રાજદ્વારી સંબંધો જે છે એ કોને આપવામાં આવેલા છે? તો કે ભાઈ સુબ્રમણ્યમ જયશંકર સાહેબને આપવામાં આવેલા છે. અગાઉ પણ એમની પાસે વિદેશ મંત્રાલય હતું, અત્યારે પણ એમની પાસે વિદેશ મંત્રાલય છે. આપ જે જાણો છો ને કે પ્રવાસી ભારતીય દિવસ, આ પ્રવાસી ભારતીય દિવસનું જો કોઈ આયોજન કરતું હોય તો એ મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ દ્વારા થાય છે. ઓકે, યસ. અને યુનાઇટેડ નેશન જે છે એ યુનાઇટેડ નેશનમાં ટોટલ ભારત સહિત 193 દેશ છે, એ 193 દેશનું તમામ પ્રકારનું સંચાલન કોણ કરે છે? તો કે એ સંચાલન જે છે એ દેશ સાથે કેવા સંબંધો બનાવવા છે. એટલે એક તો આ જે સુબ્રમણ્યમ જયશંકર સાહેબની રાષ્ટ્ર છે એની સાથે કેવા સંબંધો વિકસાવવા એ તો છે, પ્લસ ઇન્ટરનેશનલ જે ઓર્ગેનાઇઝેશન હોય એ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન સાથે કેવા સંબંધો વિકસાવવા. લાઈક ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન એટલે શું? કે ભાઈ આપણા દેશમાં જે છે એ કોઈ પણ પ્રકારે કોઈ એક સંગઠન નામ લઈ લે, ચલો વિશ્વનું સાર્ક, સાઉથ એશિયન એસોસિએશન ફોર રિજિયોનલ કોઓપરેશન, એશિયન એસોસિએશન ઓફ સાઉથ ઇસ્ટ એશિયન નેશન, બિમસ્ટેક, આવા અલગ અલગ સંગઠનો હોય એમની સાથે કેવા સંબંધો વિકસાવવા એ પણ કોણ જોવે છે? સુબ્રમણ્યમ જયશંકર સાહેબ જોવે છે. ત્યારબાદ છે મનોહરલાલ, હે ને, મનોહરલાલ અને પારીકર. મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ એન્ડ અર્બન જે છે એ અર્બન અફેર્સ આપેલું છે. મતલબ કે આપણે ત્યાં જે છે એ આ હરિયાણાના સીએમ હતા અગાઉ, હે ને, અને આરએસએસના સૌથી મોટા નેતાના એક જે છે એ ગણતરી થતી હોય એવા વ્યક્તિ. તો વ્યક્તિ એવા છે કે ભાઈ મનોહરલાલ ભાજપમાંથી છે. મિનિસ્ટ્રી ઓફ પાવર અને મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ એન્ડ અર્બન અફેર્સ જે છે એ એમને આપવામાં આવેલું છે, મનોહરલાલ. ત્યારબાદ જે છે એ એચ ડી કુમારસ્વામી જે છે એમને આપવામાં આવ્યું છે કે મિનિસ્ટ્રી ઓફ હેવી ઇન્ડસ્ટ્રી અને મિનિસ્ટ્રી ઓફ સ્ટીલ, હે ને, કુમારસ્વામી કર્ણાટકના નેતા છે. મિનિસ્ટ્રી ઓફ હેવી ઇન્ડસ્ટ્રી અને મિનિસ્ટ્રી ઓફ સ્ટીલ એ આપવામાં આવ્યું કુમારસ્વામીને. યસ, સીએ છે દોસ્તો આ, હે ને, પિયુષ ગોયલ, મહારાષ્ટ્ર મુંબઈથી આવે છે, બહુ મોટું નામ છે અને મોદીજીના એકદમ નજીક છે. મિનિસ્ટ્રી ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રી, જો યાદ રાખજો, તમને એવું પૂછે કે મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ તો પછી ત્યાં નિર્મલા સીતારમણ મેડમ આવશે, અને તમને એવું પૂછે કે મિનિસ્ટ્રી ઓફ કોમર્સ, હે ના, તો પછી પિયુષ ગોયલ સાહેબ આવશે. આ ખાસ યાદ રાખજો, આ બેમાં ભૂલ ન કરતા. અહીંયા મિનિસ્ટ્રી ઓફ કોમર્સ છે, મિનિસ્ટ્રી ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રી કોની પાસે છે? પિયુષ ગોયલ પાસે છે. પણ મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સની વાત કરે તો કોની પાસે હતું? એ નિર્મલા સીતારમણ પાસે હતું. ત્યારબાદ જે છે દોસ્તો ધર્મેન્દ્ર પ્રધાન, હે ને, મોદીજીના પણ નજીકના વ્યક્તિ અને ઓડિશામાંથી આવે છે, અને એમને આપવામાં આવ્યું છે શિક્ષણ મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન આપવામાં આવ્યું છે, હે ને. આપણે ત્યાં કહે છે ને કે ભાઈ નવી શિક્ષણ નીતિ, નવી શિક્ષણ નીતિ. તો આ નવી શિક્ષણ નીતિ બાબતની તમામ પ્રકારની જે છે એ જોગવાઈ કોની પાસે છે? તો કે અત્યાર સુધીની શિક્ષણ નીતિ એક 1959 આવી હતી, એક જે છે એ 86 આવી હતી, અને પછી 2020 ઈસરોના પૂર્વ અધ્યક્ષ, ઈસરોના પૂર્વ અધ્યક્ષ કે કસ્તુરી રંગન દ્વારા જે છે બનાવવામાં આવી. અને આ પોલિસી તમામ પ્રકારની લાગુ કરવાની જવાબદારી જે છે એ કોની છે? તો કે ભાઈ આપણા ધર્મેન્દ્ર પ્રધાન સાહેબની છે. અને નવી નીતિ છે દોસ્તો 2035, નવી જે નીતિ છે એ 2035 લઈ અને 40 સુધીમાં જે છે એ અમલ થશે, આ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. યસ, જીતનરામ માજી, શું છે? જીતનરામ માજી બિહાર, અને બિહારમાં એના પક્ષનું નામ છે HAM, આ યાદ રાખજો દોસ્તો, હે ને. તો જીતનરામ માજી જે છે એમને આપવામાં આવ્યું છે મિનિસ્ટ્રી ઓફ માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ, લાઈક આને કહેવામાં આવશે MSME,
અને ભારત દેશમાં MSME નો એક્ટ લાવવામાં આવ્યો હતો 2006 માં. તો મિનિસ્ટ્રી ઓફ માઇક્રો સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ, લઘુ નાના અને મધ્યમ ઉદ્યોગ છે એની જવાબદારી. જીતનરામ માંઝી બિહારના નેતા છે, બિહારના પૂર્વ સીએમ પણ છે, અને બહુ ટૂંકા ગાળા માટે રહ્યા હતા પણ બિહારના પૂર્વ સીએમ પણ છે. ત્યારબાદ છે દોસ્તો રાજીવ રંજન સિંહ, JDU, નીતિશ કુમારની પાર્ટી છે JDU, હે ને, જનતા દળ યુનાઇટેડ. એમને જે છે એ રાજીવ રંજન સિંહ સાહેબને મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજ, મિનિસ્ટ્રી ઓફ ફિશરીઝ, એનિમલ હસ્બન્ડરી અને ડેરી, મતલબ કે આપણે ત્યાં પંચાયતી રાજ જે છે એ મંત્રાલય અને એની સાથે સાથે જે છે એ પશુપાલન ડેરી વિકાસની વાત થાય છે, પશુપાલન ડેરી વિકાસ એ બંને જે છે એ કોને આપવામાં આવ્યું છે, તો કે રાજીવ રંજન સિંહને. એ કહેના છે તો કે JDU આપણને યાદ રાખવાનું થયું. ત્યાર પછી સર્વાનંદ સોનવણે, આ તો આસામના જે છે એ સીએમ રહી ચૂક્યા છે. મિનિસ્ટ્રી ઓફ પોર્ટ્સ, હે ને, બંદર, મિનિસ્ટ્રી ઓફ પોર્ટ્સ શિપિંગ એન્ડ હોટલ વેઝ, આ ખાસ યાદ રાખજો દોસ્તો કે ભાઈ સર્વાનંદ સોનવણે જે છે એ એક મોદીજીના એકદમ નજીકના વ્યક્તિ ગણાતા હોય, આમ તો મંત્રીઓ બન્યા હોય એટલે બધા મોદીજીના નજીકના જ વ્યક્તિ છે, પણ ખાસ વ્યક્તિઓમાં પણ જેમની ગણતરી થતી હોય, કે એમને જે છે એ પોર્ટ્સ એટલે કે બંદરો, શિપિંગ અને હોટલ વેઝ. જો આજે આપણે ત્યાં દોસ્તો જે છે એ અહીંયા આપણે જે મહાબંદરની વાત કરીએ છીએ, મેગા પોર્ટ મહાબંદર, તો એક જે છે એ આપણને કંડલા મળશે, બીજું જે છે એ આપણને મુંબઈ મળશે, ત્રીજું જે છે એ આપણને નાહવા સેવા મળશે, ચોથું છે એ આપણને મારમા ગોવા મળશે, હે ને, પાંચમું છે એને કહેવાય ન્યૂ મેંગલોર, અને છઠ્ઠું છે એને આપણે કહેવામાં આવશે કોચીન. આ છ છે ને એ અરબ સાગરમાં છે અહીંયા. ઓકે, હવે અહીંયા જે છે એ આપણને મળશે તુતીકોરીન, અહીંયા આપણને મળશે ચેન્નઈ, અને આપણને મળશે એનોર, આ ત્રણેય તમિલનાડુમાં છે. પછી મળશે વિશાખાપટ્ટનમ, હે ને, અને પછી મળશે પારાદ્વીપ, ઓડિશામાં આવશે, અને પછી કોલકાતા હલ્દિયા આવશે. કયું? કોલકાતા હલ્દિયા. અને તો છ છે એ આપણને ક્યાં મળશે? તો કે એ બંગાળની ખાડીમાં મળશે, અને એક આપણને અહીંયા અંદમાન નિકોબારમાં પોર્ટ બ્લેર ખાતે મળશે. ઓકે, તો 6+6 એટલે કે 12, અને +1 તો કેટલા થયા દોસ્તો મેગા બંદર? તો કે 13 થયા છે. ઓકે, તો આ બધી જ જવાબદારી જે છે એ સર્વાનંદ સોનવણે સાહેબની રહેશે, પ્લસ નેશનલ વોટર વેટ. આપમાંથી જે લોકો PSIની તૈયારી કરતા હોય, આપમાંથી જે લોકો દોસ્તો જે છે એ GPSCની તૈયારી કરતા હોય, એમના માટે આ ખાસ જોઈ જવાનું. નેશનલ હાઈવે છે એવી રીતે નેશનલ વોટર વે પણ હોય, અને નેશનલ વોટર વે નો એક્ટ આવશે 2011 માં, આ યાદ રાખજો. આપણે કહીએ છીએ કે નેશનલ વોટર વે ફર્સ્ટ અલ્હાબાદથી હલ્દિયા. ઓકે, તો આને ખાસ આપ જોઈ લેવાનું થાય, અને એ બધી જવાબદારી કોની છે? સર્વાનંદ સોનવણે સાહેબની છે. ત્યારબાદ ડૉક્ટર વિરેન્દ્ર કુમાર, મિનિસ્ટ્રી ઓફ સોશિયલ જસ્ટિસ એન્ડ એમ્પાવરમેન્ટ, મતલબ સામાજિક ન્યાય વિભાગની જવાબદારી કોઈની હોય તો એ કોની છે? ડૉક્ટર વિરેન્દ્ર કુમારની છે. મતલબ કે અહીંયા જે છે ઈ SC, અહીંયા છે ઈ ST, અહીંયા જે છે ઈ OBC, આ વગેરે જે છે એ અલગ અલગ પ્રકારની જ્ઞાતિ જાતિ હોય તો એમનું કલ્યાણ કરવાનું, એમને સમાજમાં એક જે છે ઉચ્ચ મોભાનું સ્થાન મળે એ જોવાની જવાબદારી કોની હોય છે? તો કે સોશિયલ જસ્ટિસ જે છે એ વિભાગ અને મંત્રાલયની હોય છે, ડૉક્ટર વિરેન્દ્ર કુમાર. ત્યારબાદ TDP, અને ચંદ્રબાબુ નાયડુ, તો ચંદ્રબાબુ નાયડુની પાર્ટી છે દોસ્તો, અને આપણે ત્યાં જે છે એ આંધ્રપ્રદેશમાં છે તેલુગુ દેશમ પાર્ટી, એ પણ આમના સહયોગી છે. એમાં જે છે એક રામમોહન કરીને જે છે એ વ્યક્તિ છે કે જેમણે મિનિસ્ટ્રી ઓફ સિવિલ એવિએશન આપ્યા છે. મેં તમને GK ના જે છે એ મુખ્ય ટોપિક આપ્યા હતા, અને એમાં તમને ખાસ મેં કીધું હતું કે ભાઈ સિવિલ એવિએશન દોસ્તો, હે ને, એ ખાસ યાદ રાખવાનું થાય છે. આપણે મહત્વના એરપોર્ટની જે છે એ મેં તમને વાત કરી હતી કે મહત્વના એરપોર્ટ, પણ મુન્ના એરપોર્ટ આપણે જે છે એ એવા નથી યાદ રાખવાના કે જે ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય, એરપોર્ટ એવા યાદ રાખવાના કે જેમાં કોઈ વ્યક્તિનું નામ સંકળાયેલું હશે. ઓકે, તો એને આપ યાદ રાખજો, સારું રહેશે. તો શું નામ છે? મિનિસ્ટ્રી ઓફ સિવિલ એવિએશનમાં રામમોહન, TDP પક્ષમાંથી બનેલા છે. ત્યારબાદ પ્રહલાદ જોશી, હે ને, મિનિસ્ટ્રી ઓફ કન્ઝ્યુમર અફેર, ફૂડ એન્ડ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન જે છે એને યાદ રાખજો. પ્રહલાદ જોશી જે છે એ અગાઉ પણ જે છે એ મંત્રી રહી ગયા છે, ત્યારે એ સંસદીય બાબતના મંત્રી હતા,
હવે કહેવા છે દોસ્તો મિનિસ્ટ્રી ઓફ કન્ઝ્યુમર અફેર્સ ફૂડ અને પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન, એટલે આને કહેવાય ફૂડ એન્ડ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન, અને મિનિસ્ટ્રી ઓફ ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી છે, અને યાદ રાખવાનું થાય. ઝુઆલ ઓરમ હે ને, અગાઉ પણ આપણી પાસે મંત્રાલય હતું ઝુઆલ ઓરમ છે, આ બી ઓડિશામાંથી આવે છે. મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સ છે, શું નામ છે, મિનિસ્ટ્રી મતલબ આદિવાસીઓનું મંત્રાલય, આદિવાસી કલ્યાણ હે ને, એના માટે જે છે ટ્રાઇબલ અફેર્સ માટે જે છે ઝુઆલ ઓરમ. ત્યારબાદ ગિરિરાજસિંહ, યસ, મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલ હે ને, અગાઉ ગિરિરાજસિંહ જે છે એ આપણે ત્યાં પંચાયતી રાજ અને ગ્રામીણ વિકાસ સંભાળતા હતા, હવે એમને શું આપ્યું છે, મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલ આપ્યું છે. અશ્વિની વૈષ્ણવ આપણા દેશમાં એક અધિકારી છે દોસ્તો, મતલબ જે તે વખતે અધિકારી હતા એમની પાસે પહેલાં પણ મિનિસ્ટ્રી ઓફ રેલવે હતું, અત્યારે પણ મિનિસ્ટ્રી ઓફ રેલવે છે, પ્લસ એમને બીજા પણ બે આપેલા છે, મિનિસ્ટ્રી ઓફ ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ છે એ પણ એક આપ્યું છે, અને મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક એન્ડ ઇન્ફોર્મેશન જે છે ટેકનોલોજી. તો ટોટલ ત્રણ જે છે એ અશ્વિની વૈષ્ણવ સાહેબ પાસે છે, અલગ અલગ વિભાગ અને મંત્રાલય થયા, મિનિસ્ટ્રી ઓફ રેલવે, મિનિસ્ટ્રી ઓફ ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટ, એન્ડ મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક એન્ડ ઇન્ફોર્મેટિંગ સાયન્સની વાત કરે છે. ચલો એક આને યાદ રાખવાનું થશે આપણે, અશ્વિની વૈષ્ણવ. જ્યોતિરાદિત્ય સિંધિયા મધ્યપ્રદેશ હે ને, અને મધ્યપ્રદેશમાં જે છે એક રજવાડું, એમને એક મિનિસ્ટ્રી ઓફ કોમ્યુનિકેશન આપ્યું છે, અને મિનિસ્ટ્રી ઓફ ડેવલપમેન્ટ ઓફ નોર્થ ઇસ્ટ, આ ખાસ યાદ રાખવાનું થાય છે દોસ્તો, કારણ કે ભારત દેશ માટે નોર્થ ઇસ્ટ જે છે એ ખૂબ જ અગત્યનું થાય છે, અને ભારત દેશ માટે જે નોર્થ ઇસ્ટ મહત્વનું થાય છે એમાં પણ તમારે યાદ એ રાખવાનું થાય છે કે આપણે ત્યાં ઉત્તર પૂર્વના રાજ્યોના વિકાસ માટે અલગ એક મંત્રાલય છે, આનું નામ ખાસ યાદ રાખજો, માય ડોનર. શું બોલાય, માય ડોનર, મિનિસ્ટ્રી ફોર ડેવલપમેન્ટ ઓફ નોર્થ ઇસ્ટ રિજિયન, એટલે કહેવાય માય ડોનર. એ અંતર્ગત ઉત્તર પૂર્વના રાજ્યો માટે એક આપણે વિશેષ પ્રકારે જે છે એ બાબત કરીએ છીએ, જેને કહેવાય પીએમ ડિવાઇન હે ને, તો કે પ્રાઇમ મિનિસ્ટર ડેવલપમેન્ટ ઇનિશિયેટિવ ફોર નોર્થ ઇસ્ટ. પ્રાઇમ મિનિસ્ટરે ઉત્તર પૂર્વના રાજ્ય માટે જે કોઈ પ્રકારે જે છે એ ઇનિશિયેટિવ પગલું લીધું એના માટે જે છે એને કહેવાય પીએમ ડિવાઇન. ચલો તો આ ખાસ યાદ રાખજો દોસ્તો. ત્યારબાદ ભૂપેન્દ્ર યાદવ, મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ ફોરેસ્ટ એન્ડ ક્લાઇમેટ ચેન્જ છે, ઓકે, એમની પાસે ભૂપેન્દ્ર યાદવ. ત્યારબાદ ગજેન્દ્રસિંહ શેખાવત રાજસ્થાનથી આવે છે, ગજેન્દ્રસિંહ શેખાવત, મિનિસ્ટ્રી ઓફ કલ્ચર આપેલું છે હે ને, અગાઉ આમની પાસે દોસ્તો જે છે એ જળ મંત્રાલય હતું, જળ શક્તિ મંત્રાલય, આ વખતે જે છે એ મિનિસ્ટ્રી ઓફ કલ્ચર આપ્યું છે, અને આ વખતે જે છે 2024માં મિનિસ્ટ્રી ઓફ ટુરિઝમ આપ્યું છે, પ્રવાસન મંત્રાલય આપ્યું છે, ઓકે, કલ્ચર અને પ્રવાસન મંત્રાલય ગજેન્દ્રસિંહ શેખાવત. ત્યારબાદ અન્નપૂર્ણા દેવી, હા, તો મિનિસ્ટ્રી ઓફ જે છે વ્યુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ, મહિલા અને બાળ વિકાસ, એ સ્મૃતિ ઈરાની પાસે આ હતું, ઓકે, સ્મૃતિ ઈરાની તો હારી ગયેલા છે, તો હવે પછી જે છે એ કોને આપ્યું છે, તો કે ભાઈ અન્નપૂર્ણા દેવીને મહિલા અને બાળ વિકાસ મંત્રાલય આપ્યું છે, અને જે કહેવામાં આવશે WCD, ઓકે, અને ICDS આની અંતર્ગત આવશે, ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સ્કીમ ICDS, ઓકે, મતલબ કે બાળકોનો જે વિભાગ છે એ પણ મહિલા બાળ વિકાસ અંતર્ગત જ આવવાનો છે. હા, એટલે જ હું આપણે કહેતો હતો દોસ્તો કે છે ને, આપણે આપણી યુટ્યુબમાં એક નવી જે છે સિરીઝ ચાલુ કરીએ છીએ, જે એવા ટોપિક છે કે જે હજી સુધી યુટ્યુબમાં ક્યારેય ના આવ્યા હોય હે ને. આપને જે છે એ બીજી એક વસ્તુ કહી દઉં કે જો તમને આમાંથી કંઈ કન્ટેન્ટ મળતું હોય, લાઈક આજે મેં તમને એમ કીધું છે, ચલો આજે હું એમ કહું છું દોસ્તો, તમે યુટ્યુબમાં ઘણા બધા લેક્ચર્સ જોશો અને બધા જ ફેકલ્ટીએ સારું જે છે આપ્યું હશે, આ જગ્યાએ જ્યારે જ્યોતિરાદિત્ય સિંધિયા છે ત્યાં આ જ આપ્યું હશે હે ને, પણ આ આપ્યું હશે, આ જોઈ લેજો, એ તમને માત્ર કણે જ ગાઈડન્સમાં જ મળશે, કારણ કે મારો ઈરાદો તમને શું આવડે છે એ નથી, મારો ઈરાદો પરીક્ષામાં શું પૂછાય એ છે, અને જો એ શીખવું હોય તો જ આ ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ ને શેર કરજો. હું સિંગલ ટાઈમ ક્યારેય નથી બોલતો, તમે આટલા વિડીયો જોઈ લો આપણા સારા હે ને, અને એક તો હું બિનજરૂરી કોઈ કમેન્ટ જે છે એ સાંભળતો નથી હે,
નથી, આમ કરી નાખું ને આમ કરી નાખું તેમ કરી નાખું, કે ધીરો રે, કાંઈ નથી થતું, અહીંયા કમિશનરની બદલી થઈ જાય છે, તું તો તૈયારી પીએસઆઈ કરે છે અને થઈ નથી ગયો તૈયારી કરે છે. હા નથી એમ તૈયારી કરતા હોય તો હું તો પીએસઆઈની તૈયારી કરું તો શું, અને સારી રીતે જ કામ કરવાનું છે, સારી રીતે જ આપણે જે છે એ આપણી જવાબદારીઓને નિભાવવાની છે. તો આવા સામાન્ય રીતે આપણે તમારે એડ થવું હોય તો આપ ટેલિગ્રામમાં પણ એડ થઈ જાજો, કે જેમાં હું આવી તમામ પ્રકારની ડિટેલ્સ મૂકતો રહેતો હોય, એ ટેલિગ્રામ ચેનલનું નામ પણ આપણું કણેશ ગાઈડન્સ જ છે. અને તમને એવું થાય કે ભાઈ પ્રિપેરેશન બાબતે મારે પેઇડ સબસ્ક્રિપ્શન લેવું છે દોસ્તો, તો પણ આપ પેઇડ સબસ્ક્રિપ્શન લઈ શકશો. અને તમારે કોઈ વોટ્સઅપના બ્રોડકાસ્ટ લિસ્ટમાં જોડાવવું હોય તો તમારે આ નંબર ઉપર જે છે એ મને તમારું પૂરું નામ અને તમારા એક જિલ્લાનું નામ લખી અને મોકલી દેજો, હું તમને વોટ્સઅપના બ્રોડકાસ્ટમાં જોડી દઈશ, જેથી કરીને આવી કોઈ પણ પ્રકારની તમારા કરિયરલક્ષી જે છે બાબત આવે. આપ જો દોસ્તો તૈયારી કરવા ઈચ્છુક હોય, આપ વાંચવા ઈચ્છુક હોય તો તમારો હાથ પકડીને સફળતાની જવાબદારી મારે, હે ને, પણ આપ તૈયારી કરવી પડે આપે આપના મા બાપના સપના પૂરા કરવા માટે. અને ખોટી રીલ્સ બિલ્સ જોવાથી, ખોટા મોટિવેશનલ વિડીયા જોવાથી, ખાલી નાની કાકા ફોજદારી કરવાથી કંઈ થતું નથી, હે ને, તો જ આ બાજુ આવવાનું થાય. યસ, તો આ બાબતમાં આપ મને વોટ્સઅપમાં એક મેસેજ કરી દો તો હું તમને એક અલગથી બ્રોડકાસ્ટ લિસ્ટમાં જોડી દઈશ. આગળ વધીએ. યસ, તો અન્નપૂર્ણા દેવી, ત્યારબાદ કિરણ રિજુજુ, અરુણાચલ પ્રદેશમાં આમનું બહુ જ મોટું નામ છે અને હવે તો અરુણાચલ પ્રદેશમાં પણ ભાજપની સરકાર છે, તો એમને જે છે મિનિસ્ટ્રી ઓફ પાર્લામેન્ટ અફેર અને મિનિસ્ટ્રી ઓફ માઇનોરિટી અફેર્સ, હે ને, લઘુમતી બાબતો, સોરી, અને સંસદીય બાબતો, ઓકે, આ ખાસ યાદ રાખજો દોસ્તો, સંસદીય બાબતોના મંત્રી અને લઘુમતી બાબતોના મંત્રી કોને બનાવવામાં આવ્યા છે, કિરણ રિજુજુ. હરદીપસિંહ પુરી, મિનિસ્ટ્રી ઓફ પેટ્રોલિયમ એન્ડ નેચરલ ગેસ, પેટ્રોલિયમ અને નેચરલ ગેસ, પંજાબના નેતા છે ભાજપના, હરદીપસિંહ પુરી. ચલો ત્યારબાદ મનસુખભાઈ માંડવિયા ગુજરાતમાંથી જ છે, હે ને, આમ તો બેઝિકલી મોવાથી ભાવનગરથી બિલોંગ કરે છે પણ પોરબંદરના સાંસદ છે. મિનિસ્ટ્રી ઓફ લેબર એન્ડ એમ્પ્લોયમેન્ટ અને મિનિસ્ટ્રી ઓફ યુથ અફેર એન્ડ સ્પોર્ટ્સ, આ યાદ રાખજો દોસ્તો, ભારત દેશમાં મિનિસ્ટ્રી ઓફ જે છે એ યુથ એટલે કે યુવા અને રમતગમત વિભાગ જે છે એના મંત્રી બનાવવામાં આવ્યા છે. કોને? તો કે ભાઈ મનસુખભાઈ માંડવિયા, અને મિનિસ્ટ્રી ઓફ લેબર એન્ડ એમ્પ્લોયમેન્ટ મતલબ કે ભારત દેશમાં કર્મચારીઓ કામદારો જે છે એનું અલગથી મંત્રાલય છે, એના મંત્રી કોણ? તો કે ભાઈ મનસુખભાઈ માંડવિયા. ત્યારબાદ જી કિશન રેડ્ડી, મિનિસ્ટ્રી ઓફ કોલસો અને મિનિસ્ટ્રી ઓફ માઇન્સ, આને યાદ રાખજો. આપણે એ પણ યાદ રાખજો કે ભાઈ ભારત દેશમાં જે માઇન્સ એટલે કે ખાણ અધિનિયમ જે છે એ લાવવામાં આવ્યો હોય તો માઇન્સ એક્ટ જે છે એ લાવવામાં આવ્યો હતો 1952. તો જી કિશન રેડ્ડીને મિનિસ્ટ્રી ઓફ કોલ એન્ડ મિનિસ્ટ્રી ઓફ માઇન્સ. ચિરાગ પાસવાન, બિહારના નેતા છે, રામવિલાસ પાસવાન. આ રામવિલાસ પાસવાન જે છે એમના પુત્ર અને એની પાર્ટી પણ છે દોસ્તો LJP. ચિરાગ પાસવાન, મિનિસ્ટ્રી ઓફ ફૂડ એન્ડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી જે છે આપવામાં આવેલી છે, હે ને, ખાદ્ય સંસ્કરણ વિભાગ કહેવાય આને, ખાદ્ય સંસ્કરણ મંત્રાલય, ફૂડ પ્રોસેસિંગ, ઓકે, ચિરાગ પાસવાન. ચાલો ત્યારબાદ CR પાટિલ, ભાજપના રાજ્યના જે છે એ અધ્યક્ષ CR પાટિલ, અને વ્યક્તિ જીતેલા ક્યાંથી? તો કે નવસારીથી છે અને બહુ સારી લીડથી જીતેલા છે ત્યાં. એમને આપવામાં આવ્યું છે જળશક્તિ, કયું? મિનિસ્ટ્રી ઓફ જળશક્તિ. કારણ કે દોસ્તો જે છે એ આપણે ત્યાં મોદીજીનો જે છે ઈરાદો છે કે દરેક ઘરે હર ઘર નળ જળ યોજના, હર ઘર નળ યોજના, બધાના ઘરે પીવાનું પાણી નળથી આવી જાય, તો એની જવાબદારી હવે કોની રહેશે દોસ્તો? CR પાટીલની રહેશે. ત્યારબાદ હવે પછી આ બધા હતા કયા મંત્રી? તો કે ભાઈ દોસ્તો કેબિનેટ મંત્રીઓ હતા. હવે મારે અને તમારે ચર્ચા કઈ કરવાની થાય છે? તો કે મારે અને તમારે હવે ચર્ચા એ કરવાની થાય છે કે ભાઈ મિનિસ્ટ્રી ઓફ સ્ટેટ એટલે કે રાજ્ય કક્ષાના મંત્રી
પણ રાજ્યકક્ષાના કેવા મંત્રી દોસ્તો? કે રાજ્યકક્ષાના એવા મંત્રી કે જેમને સ્વતંત્ર હવાલો છે, જેમની પાસે કેવો હવાલો છે, સ્વતંત્ર, પોતાની રીતે ઇન્ડિપેન્ડન્ટ જે છે એ કામ કરી શકશે. આવા પેલું નામ કોનું છે? તો કે રાવ ઇન્દ્રજીતસિંહ. શું નામ છે? રાવ ઇન્દ્રજીતસિંહ, મિનિસ્ટર, મિનિસ્ટ્રી ઓફ સ્ટેટ ઇન્ડિપેન્ડન્ટ, યાદ રાખજો, ઓફ ધ મિનિસ્ટ્રી ઓફ સ્ટેટિસ્ટિકલ એન્ડ પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન. મતલબ કે આપણે યોજના અમલીકરણ મંત્રાલય હોય, યોજના અમલીકરણ એના જે છે એ વ્યક્તિ પોતે સ્વતંત્ર છે. મતલબ સ્વતંત્ર અને કેબિનેટમાં શું જો આજે આવી રીતે હોય, પીએમ હોય, પછી કેબિનેટ મંત્રી હોય, પછી રાજ્ય કક્ષાના મંત્રી હોય, અને પછી સ્વતંત્ર હવાલાવાળા મંત્રી હોય. આ રાજ્ય કક્ષા એટલે એવું નહીં સમજતા કે રાજ્ય સરકારમાં મંત્રી હોય તો એ કેન્દ્ર સરકારમાં જ, પણ પીએમને રિપોર્ટ કોણ કરે? કેબિનેટ. અને રાજ્ય કક્ષા રિપોર્ટ કોને કરે? કેબિનેટને. પણ સ્વતંત્ર હવાલો વાળો હોય એ સીધો જ રિપોર્ટ કોને કરી દે દોસ્તો? કે પીએમને રિપોર્ટ કરે. જો આ બે ભાઈ પાસ થઈ ગયા છે એટલે તેને શું કહેવાય? સ્વતંત્ર હવાલો, પોતાની રીતે. એમને આ બંને સાથે કોઈ નિસ્બત નહીં, એમને ડાયરેક્ટ કોની સાથે નિસ્બત હોય? પીએમ સાથે હોય. તો યોજના અમલીકરણ કોને આપ્યું? રાવ ઇન્દ્રજીતસિંહ. અને મિનિસ્ટર ઓફ સ્ટેટ ઇન્ડિપેન્ડન્ટ ચાર ઓફ મિનિસ્ટ્રી ઓફ પ્લાનિંગ. ભારત દેશમાં જે આયોજન જે છે એ આયોજન વિભાગ હોય, એ આયોજન વિભાગના પણ મંત્રી કોણ થઈ જશે દોસ્તો? રાવ ઇન્દ્રજીતસિંહ. આ યાદ રાખજો. ઓકે, ત્યારબાદ ડોક્ટર જીતેન્દ્રસિંહ, ઇન્ડિપેન્ડન્ટ ચાર્જ આપવામાં આવ્યો મિનિસ્ટ્રી ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી. સાયન્સ એન્ડ ટેકનોલોજીના જે છે એ સ્વતંત્ર ચાર્જ આપણે જે છે જીતેન્દ્રસિંહ, જમ્મુ કાશ્મીરમાં બહુ મોટા નેતા કહેવાય છે આ. ઓકે, અને હજી પણ એમને આપ્યું છે અર્થ સાયન્સ, એટલે આ બંને એક જ કહેવાય, મતલબ સાયન્સ એન્ડ ટેક અને અર્થ સાયન્સ છે એ એમને આપવામાં આવ્યું છે. ત્યારબાદ ડોક્ટર જીતેન્દ્રસિંહ જે છે એમને પર્સનલ પબ્લિક ગ્રીવિનન્સ જે છે એના સ્ટેટ લેવલના મંત્રી બનાવવામાં આવ્યા છે. આ ખાસ યાદ રાખજો. આના કેબિનેટ મંત્રી કોણ થઈ જશે? કેબિનેટ કક્ષાના પીએમ મોદી, કારણ કે મોદીજી આ વિભાગ પોતાની પાસે રાખ્યો. પણ રાજ્ય કક્ષાના કોણ થઈ જાય? ડોક્ટર જીતેન્દ્રસિંહ. આ યાદ રાખજો. અર્જુન રામ મેઘવાલ રાજસ્થાનના નેતા છે. આમને મિનિસ્ટ્રી ઓફ લો એન્ડ જસ્ટિસ પણ સ્વતંત્ર ચાર્જ આપવામાં આવ્યો છે. અને મિનિસ્ટ્રી ઓફ સ્ટેટ, મતલબ કે સ્વતંત્ર ચાર્જ કઈ બાબતનો છે? તો કે સ્વતંત્ર ચાર્જ એની પાસે છે દોસ્તો કયો? તો કે ભાઈ મિનિસ્ટ્રી ઓફ લો, કાયદો અને વ્યવસ્થા. પણ મિનિસ્ટ્રી ઓફ સ્ટેટ છે, કયું છે? તો કે ભાઈ પાર્લામેન્ટરી અફેર્સ છે, હે ના. અને પાર્લામેન્ટરી અફેર્સના પાછળ કેબિનેટ મંત્રી જે છે એ મેં તમને શું નામ આપ્યું હતું? કિરણ રિજુજુ. ઓકે, ચલો. ત્યારબાદ આપણે જે છે એ ગણપતરાવ, જાદવ પ્રતાપરાવ ગણપતરાવ, મિનિસ્ટ્રી ઓફ સ્ટેટ ઇન્ડિપેન્ડન્ટ ચાર્જ છે, કયો? તો કે ભાઈ મિનિસ્ટ્રી ઓફ આયુષ. આ પણ ખાસ યાદ રાખજો, મેં તમને શરૂઆતમાં જ કીધું છે ને, આયુષ મંત્રાલય, આયુર્વેદ, યોગા એન્ડ નેચરોપેથી, યુનાની, સિદ્ધા એન્ડ હોમિયોપેથી, એને કહેવાય આયુષ. યોગ દિવસનું તમામ સંચાલન જે છે એ આયુષ મંત્રાલય કરે, એના સ્વતંત્ર. અને રાજ્ય કક્ષાના મંત્રી કયા છે? તો કે મિનિસ્ટ્રી ઓફ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર, મિનિસ્ટ્રી ઓફ હેલ્થ. તો આના પાછા કેબિનેટ મંત્રી કોણ થઈ ગયા? આરોગ્ય પરિવાર કલ્યાણના જેપી નડ્ડા. કોણ થઈ ગયા? જેપી નડ્ડા. ચલો, જયંત ચૌધરી, મિનિસ્ટ્રી ઓફ સ્ટેટ, એનો પોતાનો સ્વતંત્ર ચાર્જ કઈ બાબતનો? સ્કિલ ડેવલપમેન્ટ અને એન્ટરપ્રેન્યોરશિપ. આ ખાસ યાદ રાખજો દોસ્તો, સ્કિલ ડેવલપમેન્ટ બહુ પૂછાય, જયંત ચૌધરી. અને રાજ્ય કક્ષામાં કયું છે? તો કે એજ્યુકેશન. કયું? એજ્યુકેશન. અહીંયા કેબિનેટ મંત્રી કોણ થઈ ગયા છે શિક્ષણમાં? ધર્મેન્દ્ર પ્રધાન. કોણ છે? ધર્મેન્દ્ર પ્રધાન. કારણ કે દોસ્તો ઘણીવાર તમને પ્રશ્ન કેવી રીતે પૂછશે ખબર? કે ભારત દેશમાં કેન્દ્ર સરકારમાં રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી કોણ છે? તો એ તમે લખો તો આજ. આ શું છે? કેબિનેટ છે. જ્યારે જયંત ચૌધરી શું છે? રાજ્ય કક્ષાના છે. ચલો, કેવું? મિનિસ્ટ્રી ઓફ સ્ટેટ, હે ને. તો હંમેશા તમારે બે વસ્તુને કમ્પેર કરતી જવાની થશે. હવે એવા વ્યક્તિઓ છે કે જે રાજ્ય કક્ષાના મંત્રી છે, આ બધા સ્વતંત્ર હવાલાવાળા હતા. હવે રાજ્ય કક્ષાના મંત્રી એમાં કોણ છે? તો કે ભાઈ જીતિન પ્રસાદા છે. એક તો મિનિસ્ટ્રી ઓફ સ્ટેટ છે, કઈ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીની વાત કરતા હતા. આમાં કોણ હતું? તો કે ભાઈ પિયુષ ગોયલ હતા. અને મિનિસ્ટ્રી ઓફ સ્ટેટ એક એનામાં, તો કે મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજીની વાત કરે છે. ત્યારબાદ શ્રીપદ યશો નાયક, આ ઓલરેડી પહેલાં પણ હતા, આયુષ મંત્રાલય હતું. હવે એમની પાસે શું છે? મિનિસ્ટ્રી ઓફ પાવર છે દોસ્તો, અને મિનિસ્ટ્રી ઓફ ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી છે. એના પછી
આપણે જે છે પંકજ ચૌધરી, પંકજ ચૌધરી જે છે એ રાજ્ય કક્ષાના મંત્રી કેન્દ્રમાં છે, શેના? તો કે મિનિસ્ટ્રી ઓફ ફિનાન્સ. અને આની સાથે જે છે કેબિનેટ તો કોણ થઈ જશે દોસ્તો? કેબિનેટ નિર્મલા સીતારમણ થઈ જશે. કિશનપાલ, કિશનપાલ જે છે રાજ્ય કક્ષાના મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેશન છે, કોઓપરેટિવ છે ને, હમણાં મેં તમને કીધું ને સહકાર. અને એમાં કેબિનેટ કોણ થઈ જશે? તો કે અમિતભાઈ શાહ. ઓકે ચલો, એના પછી રામદાસ આઠવલે, રામદાસ આઠવલે મિનિસ્ટ્રી ઓફ સ્ટેટ છે, શેના છે? સામાજિક કલ્યાણ હે ને, સોશિયલ જસ્ટિસ એન્ડ એમ્પાવરમેન્ટ. આ પોતાની સ્પીચથી ઘણા બધા હસાવતા હોય લોકોને. આ જૂની સરકારમાં પણ મંત્રી હતા, આમાં પણ પાછા કન્ટિન્યુ થયા છે. એના પછી રામનાથ ઠાકોર, રામનાથ ઠાકોર શેમાં છે? તો કે એગ્રીકલ્ચર અને ફાર્મર છે. તો એગ્રીકલ્ચર ફાર્મરમાં જે છે કેબિનેટ મંત્રી કોણ થયા હતા? તો કે એ થયા હતા દોસ્તો આપણે ત્યાં શિવરાજસિંહ ચૌહાણ. પછી નિત્યાનંદ રાય, નિત્યાનંદ રાય જે છે એ મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ હે ને, ગૃહમાં છે નિત્યાનંદ રાય. એના પછી અનુપ્રિયા પટેલ, યુપી છે અનુપ્રિયા પટેલ, શેના છે ભાઈ? તો કે હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર દોસ્તો, હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર. અને મિનિસ્ટ્રી ઓફ કેમિકલ અને ફર્ટિલાઇઝર એ બેના રાજ્ય કક્ષાના મંત્રી એટલે કોણ? અનુપ્રિયા પટેલ. વી સોમન્ના, વી સોમન્ના જળશક્તિ મંત્રાલય, રાજ્ય કક્ષાના જળશક્તિ મંત્રાલય. અહીંયા બધા કેબિનેટ કોણ થઈ ગયા હતા? તો કે કેબિનેટ થઈ ગયા હતા સી આર પાટીલ. આમાં પાછું હવે હું એક્સપ્લેનેશન નથી આપતો, કારણ કે કેબિનેટ મંત્રીમાં તમામમાં મેં એક્સપ્લેનેશન આપી દીધું છે હે ને. તો મારો સમય અને તમારો સમય વેડફાય નહીં, એ પણ એક ખાસ જરૂરી છે. અને મિનિસ્ટ્રી ઓફ રેલવે, તો રેલવેમાં કોણ હતા? અશ્વિની વૈષ્ણવ. આ કયા હતા? તો કે અહીંયા રાજ્ય કક્ષાના. ઓકે ચંદ્રશેખર, ચંદ્રશેખર પાસે એક તો ગ્રામીણ વિકાસ છે રાજ્ય કક્ષાનો અને મિનિસ્ટ્રી ઓફ કોમ્યુનિકેશન છે. ત્યારબાદ એસપી સિંહ, પ્રોફેસર, પ્રોફેસર એસપી સિંહ બધેલ, એમની પાસે જે છે એ મત્સ્યપાલન, પશુપાલન અને ડેરી વિકાસ છે. અને જે છે એ પંચાયતી રાજ જે છે એ પણ કોને આપવામાં આવ્યું છે? પણ રાજ્ય કક્ષાની વાત છે આ બધાની. હા ત્યારબાદ સુશ્રી શોભા, એ કહ્યું છે મિનિસ્ટ્રી ઓફ એમએસએમઈ, એમએસએમઈ પણ કહ્યું છે દોસ્તો રાજ્ય કક્ષા. અને મિનિસ્ટ્રી ઓફ લેબર એન્ડ એમ્પ્લોયમેન્ટ છે, એ પણ યાદ રાખવાનું થાય. અચ્છા મિનિસ્ટ્રી ઓફ લેબર કોને આપવામાં આવ્યું હતું કેબિનેટનું? તો કે એ આપવામાં આવ્યું હતું મનસુખભાઈ માંડવિયા. ઓકે આ કેબિનેટ અને આ શું થઈ જશે રાજ્ય કક્ષાના. ચલો અને કીર્તિવર્ધનસિંહ, કીર્તિવર્ધનસિંહ પાસે એન્વાયરમેન્ટ, ફોરેસ્ટ એન્ડ ક્લાઇમેટ ચેન્જ, આ કોની પાસે હતું? ભૂપેન્દ્ર યાદવ. ઓકે અને એની સાથે સાથે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ, તો આ કેબિનેટ કક્ષાનું કોની પાસે છે દોસ્તો? તો કે ભાઈ સુબ્રમણ્યમ જયશંકર સાહેબ. તો આવી રીતે યાદ રાખવાનું, બેને કમ્પેર કરશો ને તો એક્ઝામમાં પાસ થશો, બાકી પોતપોતાની રીતે. કારણ કે વાંચ્યા તો બધાય, હવે એમ બધા વાંચ્યા પાસ થઈ જતા હોય તો બુકની ક્યાં જરૂર જ છે હે ને. તો આમ બેની કમ્પેર કરતા જશો ને કે આ કેબિનેટ છે આ રાજ્ય કક્ષાના છે. જો એક વ્યક્તિ પાસે, મતલબ કે આને જે છે એ પર્યાવરણ બાબતનો જે મંત્રાલય છે એના માટે રિપોર્ટિંગ કરવાનું ભૂપેન્દ્ર યાદવને, કારણ કે ભૂપેન્દ્ર યાદવ કેબિનેટ કક્ષાના પર્યાવરણના મંત્રી છે. પણ જો આ એક્સટર્નલ અફેર્સ અને વિદેશ મંત્રી, તો એ સુબ્રમણ્યમ જયશંકરને જે છે એ રિપોર્ટિંગ કરવાનું હોય. તો એક વ્યક્તિ પાસે એક કરતાં વધારે જે છે એ પોર્ટફોલિયો હોઈ શકે. બીએલ વર્મા, બીએલ વર્મા પાસે શું છે? કન્ઝ્યુમર અફેર્સ છે અને ફૂડ એન્ડ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન છે. અને એની સાથે સોશિયલ જસ્ટિસ પણ છે. ઓકે શાંતનુ ઠાકર હે ને, મિનિસ્ટ્રી ઓફ પોર્ટ્સ શિપિંગ અને હોટલવે. કયું છે? મિનિસ્ટ્રી ઓફ પોર્ટ શિપિંગ અને હોટલવેની જવાબદારી છે. એ કોની પાસે છે? શાંતનુ ઠાકર પાસે છે. સુરેશ ગોપી હે ને, કેરળથી આવે છે. કેરળને ભાજપને એક જ સીટ મળી હતી અને એ પણ કોણ? તો કે સુરેશ ગોપી. આમ જોવા જઈએ તો એક એક્ટર છે. એમને કયું આપ્યું? પેટ્રોલિયમ એન્ડ નેચરલ ગેસ આપવામાં આવ્યું છે. કયું? પેટ્રોલિયમ અને નેચરલ ગેસ. અને એની સાથે સાથે મિનિસ્ટ્રી ઓફ ટુરિઝમ પણ આપવામાં આવ્યું છે સુરેશ ગોપીને. ઓકે ડૉક્ટર એલ મુરુગન, મુરુગનને ઇન્ફોર્મેશન ને બ્રોડકાસ્ટિંગ આપવામાં આવ્યું છે. અને મિનિસ્ટ્રી ઓફ પાર્લામેન્ટ અફેર્સ એ આપવામાં આવ્યું. અહીંયા કોને આપવામાં આવ્યું છે? કિરણ રિજુજુ, કિરણ રિજુજુ. ઓકે ચલો અજય તમતા, મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઈવે. અહીંયા કોણ હતું? નીતિન ગડકરી સાહેબ હતા. કોણ હતા? નીતિન ગડકરી સાહેબ. બંડી સંજય કુમાર, મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ હે ને,
અને યાદ રાખજો તમારે આવી રીતે કરી દેવાનું ગૃહ મંત્રાલય, એમાં અહીંયા લખી દેવાનું કેબિનેટ મંત્રી, અને પછી લખી દેવાનું રાજ્ય કક્ષાના મંત્રી. તો રાજ્ય કક્ષાના તો કેટલાય મળશે, ઓકે, જેથી વાંધો ના આવે આપણને. હેલો, ક્યાં ઉભા છો તમે? ધનસો એક માં આવી જાઓ. હા, ધનસો એક માં આવી જાઓ. તો બંડી સંજય કુમાર, કયું મંત્રાલય આપ્યું છે દોસ્તો? હોમ ઓફિસ. તો તમારે આવી રીતે બનાવી દો તો તમને યાદ રાખવામાં થોડું ઈઝી રહેશે. અને કમલેશ પાસવાન, કમલેશ પાસવાન પાસે મિનિસ્ટ્રી ઓફ ગ્રામ્ય વિકાસ એટલે કે રૂરલ ડેવલપમેન્ટ. ત્યારબાદ જે છે એ ભગીરથ ચૌધરી, એટલે કયું છે? તો કે એગ્રીકલ્ચર અને ફાર્મર વેલફેર છે. ત્યારબાદ જે છે એ સતીશચંદ્ર દુબે, સતીશચંદ્ર દુબે પાસે કોલસા મંત્રાલય અને માઇન્સ મંત્રાલય આપેલું છે, પણ કયું? તો કે રાજ્ય કક્ષાનું આપેલું છે. અને સંજય શેઠ, સંજય શેઠ પાસે ડિફેન્સ મિનિસ્ટ્રી છે રાજ્ય કક્ષાનું. અને કેન્દ્રનું કોનું છે? તો કે કેન્દ્ર જે છે અહીંયા કેબિનેટ જે છે એ રાજનાથસિંહ, ઓકે, યસ. એના પછી રવનીતસિંહ, શું નામ છે? રવનીતસિંહ, ફૂડ એન્ડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી છે, પ્લસ મિનિસ્ટ્રી ઓફ રેલવે પણ છે. મિનિસ્ટ્રી ઓફ રેલવે પણ કોને આપવામાં આવ્યું રાજ્ય કક્ષાનું? રવનીત સિંહ. દુર્ગાદાસ ઉકાઈ, દુર્ગાદાસ ઉકાઈ ટ્રાઇબલ અફેર્સ આપવામાં આવ્યું છે. કયું આપેલ? ઝુઅલ ઓરમ, નામ હતું ને, હે, યસ. વ્યક્તિ છે રક્ષા નિખિલ ખડદેસે, તો એ નામ કોનું છે? યુથ અફેર્સ અને સ્પોર્ટ્સમાં છે. રાજ્ય કક્ષાના થોડા નામ ઓછા યાદ રહે તો ચાલશે. સુકાંતા મજુમદાર, સુકાંતા મજુમદાર જે છે એજ્યુકેશન રાજ્ય કક્ષાનું અને નોર્થ ઇસ્ટ જે છે એ રાજ્ય કક્ષાના છે. સાવિત્રી ઠાકુર, સાવિત્રી ઠાકુર મહિલા બાળ વિકાસ છે. તોખણ સહુ, તોખણ સહુ એટલે મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ છે. ત્યારબાદ જે છે એ રાજુ ભૂષણ ચૌધરી, જળશક્તિ જે છે રાજ્ય કક્ષાનું છે. ત્યારબાદ ભૂપતિ રાજુ શ્રીનિવાસ, એમની પાસે હેવી ઇન્ડસ્ટ્રીઝ છે અને મિનિસ્ટ્રી ઓફ સ્ટીલ પણ છે. હર્ષ મલોહત્રા, મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ છે. કયું? કોર્પોરેટ અફેર્સ, એટલે કોનો? તો કે ભાઈ પિયુષ ગોયલ. શું નામ હતું? પિયુષ ગોયલ. અને મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે, તો અહીંયા જે છે એને નીતિન ગડકરીને જે છે, અને અહીંયા કોર્પોરેટ અફેર્સ છે, હે ને? તો કોર્પોરેટ અફેર્સ એ કોણ? તો કે નિર્મલા સીતારમણ, ઓકે. ચાલો આગળ વધીએ. નિમુબેન જયંતિભાઈ બાંભણિયા, એના ભાવનગરથી છે. ક્યાંથી છે? ભાવનગરથી છે. તો નિમુબેન જયંતિભાઈ બામણિયા મતલબ ભાવનગરથી સાંસદ છે, એક શિક્ષક છે દોસ્તો. પહેલી વખત જ જે છે એ સાંસદ બન્યા અને પહેલી વખતમાં જે છે એમને મોદીજીએ જે છે એ કેન્દ્ર સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી બનાવી દીધા. કયા કયા? તો કે ભાઈ મિનિસ્ટ્રી ઓફ કન્ઝ્યુમર, મિનિસ્ટ્રી ઓફ ફૂડ એન્ડ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન. જો આ પીડીએસ કહેવાય, આને શું કહેવાય? પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ, જ્યાં સસ્તું અને સબસિડીવાળું અનાજ ગરીબોને જે મળતું હોય ને એને શું બોલાય? પીડીએસ. મતલબ કે આને કહેવાય પંડિત દીનદયાલ ફેર પ્રાઇસ શો, હે ને? આપણે નથી કહેતા કે ભાઈ અનાજ કરિયાણાની દુકાન, આ એક્ચ્યુઅલમાં શું છે? પીડીએસ સિસ્ટમ છે. પીડીએસ ગુજરાત રાજ્ય છે ને દોસ્તો, એ ભારતનું પહેલું રાજ્ય છે કે જેમણે આ જે સસ્તું અનાજ જે છે એની 100% જે છે એ નાણાકીય સહાયો, કે જે નાણાકીય લાભ મળે એ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા આપી દીધી છે. અને એક જો અનુકૂળતા હશે તો હું ક્યાં પેઇડ લેક્ચરમાં કે યુટ્યુબમાં એક લેક્ચર તમને લઈશ અને એ કહીશ કે તમને ગુજરાત રાજ્યની કઈ કઈ બાબતની અચીવમેન્ટ છે,
લાઈક ગુજરાત રાજ્ય ફર્સ્ટ ક્રમે કેવા છે. હું તમને ઉપર છેલ્લું બે ચાર વાત કરું કે ઓડિટ જે છે એ આપણે ત્યાં જે છે વોટર ઓડિટ કરવા બાબતે ગુજરાત વોટર WATER પાણીનું ઓડિટ ભારતનું પહેલું રાજ્ય છે દોસ્તો કે જેને વોટર ઓડિટ કર્યું છે. ભારત દેશનું પહેલું રાજ્ય એટલે આ ગુજરાત થાય છે કે જેમની પાસે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી છે. ભારત દેશનું પહેલું રાજ્ય એટલે આ ગુજરાત છે કે જેમની પાસે આંતરરાષ્ટ્રીય લેવલનો સ્ટોક એક્સચેન્જ છે દોસ્તો. ભારત દેશનું પહેલું રાજ્ય એટલે ગુજરાત છે કે જેમની પાસે ગતિશક્તિ યુનિવર્સિટી છે. ભારત દેશનું પહેલું રાજ્ય એટલે આ ગુજરાત છે કે જેની પાસે ગ્લોબલ મેડિસિનનું વિશ્વનું પહેલું સેન્ટર અહીંયા છે. તો ભારતનું તો કહેવાય, આવી તો ગુજરાતની કેટલી બધી અચીવમેન્ટ છે અને જીકે કહેવાય. જો આવું વાંચી લ્યો દોસ્તો તો હું તમને ચોકસાઈપૂર્વક કહું છું, બહુ જવાબદારીપૂર્વક કહું છું કે આપની સફળતા જે છે એ આપના સુધી પહોંચે અને એ પણ વિધાઉટ સ્ટ્રેસ પહોંચે, હેને. કારણ કે અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતો હોય દોસ્તો એ દરેક ઉમેદવાર જે છે ટેન્શનમાં જીવતો હોય કે સર શું પૂછાશે, શું નહીં પૂછાય, અમે વાંચીએ છીએ પણ પાસ થશું કે નહીં થશું, એ શું કામ થાય છે દોસ્તો. આ તો એક તમારો ગોલ્ડન એરા કહેવાશે દોસ્તો. તમે જે સ્પર્ધાત્મક પરીક્ષામાં તૈયારી કરો ને, સારું વાંચો ને, તો તમે નિશ્ચિત થઈ જાઓ કે ના હવે કોઈ પણ પ્રશ્ન પૂછે મને આવડે. પણ ઉપર છેલ્લું વાંચો ને ત્યારે તમને થોડોક ડર લાગે કે સર આ પૂછાશે. તો એટલે હું તમને કહું છું કે આપ જે છે એ તૈયારી કરવા પૂર્વે પહેલાં એક થોડીક પોતાની રણનીતિ બનાવો. રણનીતિ એવી બનાવો દોસ્તો કે જ્યાં આપણને સફળતા પ્રાપ્ત થવાની જ છે. ગીતામાં લખ્યું હતું કે ભાઈ આપ ફળની રાહ ના જોતા કર્મ કરતા જાઓ. એ તો સારી જ વસ્તુ લાગે, એ જાહેર જીવનની વાત કરે છે, પણ હું તમે કરિયરની વાત કરીએ છીએ. અહીંયા એવું થશે કે તૈયારી કરતા જ જાઓ, પાસ થવાની અપેક્ષા ના રાખતા. ના, અહીંયા તૈયારી કરવાની છે ને 6 મહિના પાસ થવાનું છે. એ મા બાપના સપના પૂરા કરવાના છે. એ મા જે ચૂલામાં રોટલા ઘડે છે ને, એ માને ચૂલાના રોટલાથી આઝાદી અપાવી અને એને સારું જીવન આપવાનું છે. એ બાપ કે જે રોજ સવારે સૂર્ય ઉગ્યા પહેલાં વયો જાય અને સાંજે જે છે એ સૂર્ય આત્મે પછી આવે છે, એ બાપને મજૂરીમાંથી નહીં, ખેતી કામમાંથી કે અન્ય કામ કે જેને હેરાન ગતિ જેવું થાય, જેને પરસેવો થાય, એ કામમાંથી આપણે જે છે એ એમને જે છે એ મુક્તિ અપાવવાની છે. જ્યારે આપણે સારી પરીક્ષા પાસ કરશું તો સારી પરીક્ષા પાસ કરવા માટે મારી પાસે કોઈ શોર્ટકટ નથી, મારી પાસે સારું કન્ટેન્ટ છે, મારી પાસે સારી ટીમ છે, એ ટીમના સહારે આપ જે છે પાસ થઈ શકશો. ઓકે, ચલો. તો આ ક્યારેક હું તમને જે ફર્સ્ટ બોલ્યો છે ને એ ક્યારેક હું તમને વાત કરી દઈશ, તો આપ જોઈ લેજો. ત્યારબાદ મુરલીધર મોહોલ, મિનિસ્ટ્રી ઓફ કોઓપરેશન સહકાર, અમિતભાઈ શાહ વાળું. ઓકે, અને મિનિસ્ટ્રી ઓફ સિવિલ એવિએશન, કયું આપેલું છે? મિનિસ્ટ્રી ઓફ સિવિલ એવિએશન. જ્યોર્જ કુરિયન ને શું? માઇનોરિટી અફેર્સ આપવામાં આવ્યું છે, લઘુમતી બાબતના મંત્રી રાજ્ય કક્ષાના. અને ફિશરીઝ એન્ડ એનિમલ હસ્બેન્ડરી અને ડેરી, મતલબ કે પશુપાલન, મત્સ્ય અને ડેરી ઉદ્યોગ. પ્રવિત્રા માર્ગેટા એમને એક તો એક્સટર્નલ અફેર્સ આપવામાં આવ્યું છે, સાથે સાથે કયું આપવામાં આવ્યું છે? મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલ પણ આપવામાં આવ્યું છે. કયું? મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલ, આ યાદ રાખજો. તો આ બધા જ દોસ્તો જે છે એ શું હતું? તો કે ભાઈ આપણા કેન્દ્ર સરકારમાં અલગ અલગ મંત્રીઓને જે જવાબદારી આપી છે, આ બધી જ જવાબદારીઓ જે છે એ આપણે અલગ અલગ મંત્રાલયોમાં મંત્રીઓને ચૂંટીને આપી, એમાં કેબિનેટ, એમાં રાજ્યકક્ષા અને રાજ્યકક્ષાના સ્વતંત્ર હવાલાવાળા. આવા જ નવા લેક્ચર સાથે પાછા કરંટ ગાઈડન્સમાં મળશું. ત્યાં સુધી વિરામ આપો, આવજો. બાય બાય, સિયા.